ઓકે, તો આજનો આપણો ટોપિક છે એંગર મેનેજમેન્ટ, એટલે કે ગુસ્સાને કેવી રીતે કાબુ મેળવવો, ગુસ્સા ઉપર કેવી રીતે નિયંત્રણ મેળવવું અથવા તો ગુસ્સો ન કરવો. સૌથી સારું તો ઈ જ છે. આપણે ગુસ્સાને બને ત્યાં સુધી આપણે અવોઇડ કરવું અથવા ગુસ્સાને દૂર રાખવો આપણે, કારણ કે એ આપણા બધા મન માટે અને આપણી આધ્યાત્મિક જર્ની માટે બહુ સરસ છે. નહીં તો આપણો ગુસ્સો આપણું શું કેવી રીતે વિનાશ નોતરે છે એ જ આપણે આ અધ્યાયમાં સરસ રીતે આપણે આ ટોપિકમાં સરસ રીતે કવર કરશું. તો આને બે પાર્ટમાં ડિવાઈડ કરેલું છે મેં. સૌપ્રથમ આપણે ભગવદ્ ગીતાના સંદર્ભમાં આપણે આને ડિસ્કસ કરશું કે કયા કયા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્રોધ કેવી રીતે થાય છે, એનું શું પરિણામ નોતરે છે આપણને, અને કેવી રીતે આપણા મનસ્થિતિ ઉપર આપણને અવળી અસર કરે છે. એ આપણે બધા શ્લોક લેશું. લગભગ 6 થી 7 શ્લોક છે. આપણે એ અલગ અલગ રીતે લેશું અને બધા શ્લોકો આપણે સરસ રીતે લેવલ 1 અને લેવલ 2 માં ઓલરેડી ડિસ્કસ કરીએ જ છીએ. તો એને આપણે જસ્ટ ગો થ્રુ કરી જશું. એમાં જો કોઈ પ્રશ્ન હોય તો પછી આપણે છેલ્લે લઈ લેશું. અને ત્યાર પછી આપણે લગભગ 8 આપણે ટેકનિક જાણશું કે આપણે આ રીતે આપણે ગુસ્સાને કેવી રીતે કંટ્રોલ કરી શકીએ. તો આપણે સૌપ્રથમ પહેલા ભગવદ્ ગીતાના સંદર્ભ રૂપે લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુસ્સાનું કેવું પરિણામ આવે છે અને કેમ થાય છે. એ બધું ચીજ આપણને જે વર્ણવેલું છે એ આપણે સમજવાની પહેલા કોશિશ કરીએ. તો આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા 56મા શ્લોકમાં બીજા અધ્યાયમાં કહે છે કે ભી જેને સ્થિર બુદ્ધિ અને સ્થિર માઇન્ડ વાળો, એટલે કે સ્થિર મન વાળો અને સ્થિર બુદ્ધિ વાળો મનુષ્ય કોને કહેવાય. એમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્રોધ ઉપર કહે છે કે જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ સુખ દુઃખ બધી પરિસ્થિતિમાં એકદમ સ્ટેબલ માઇન્ડ રહે, એકદમ સ્થિર રહે, જરાય વિચલિત ન થાય, ગમે તેવી તકલીફ આવે, ગમે તેવું સુખ બી આવે તો પણ એ કઈ ડગમગે નહીં, ઠીક છે, બધું ઓકે, નોર્મલ, ભગવાનની મરજી પ્રમાણે થાય છે, એ પ્રમાણે કહે છે. અને સાથે સાથે એ કહે છે કે આસક્તિ, એટલે કે કોઈ આપણા મોહ માયામાં આકર્ષણ ને બધું ન હોય, ભય અને ક્રોધ બી ન હોય, એટલે કે કોઈ જાતનો ડર બી ન હોય અને કોઈ જાતનો ગુસ્સો બી ન કરતો હોય, એકદમ સરસ રીતે હોય. આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 62મા શ્લોકમાં કહે છે બીજા અધ્યાયના, એટલે કે 54 શ્લોક થી લઈને 72 શ્લોક સુધી આપણે જાણી ગયા છે સ્થિર પ્રજ્ઞ વ્યક્તિની મનુષ્ય જે એના કેરેક્ટરિસ્ટિક્સ, એના લક્ષણ ને બધું ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એના સંદર્ભમાં જ પહેલા વ્યાખ્યા આપે છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણ ગુસ્સાને વર્ણવે છે. તો 62મા શ્લોકમાં કહે છે કે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી, એટલે કે આપણા શરીરમાં જે બધી જ્ઞાનેન્દ્રિયો જે બધી છે, એના જે બધા વિષયો છે એના બારામાં સોચવાનું. મનુષ્યને તેમાં આસક્તિ થાય છે, એટલે કે આપણને એમાં લાગણી વશ આપણે એટ્રેક્ટ થઈ જાય છે કે આને મળી લો, ઓલાને મળી લો, આ મેળવી લો, ઓલાને મળી લો, અહીંયા વહી જાઓ, વહી જાઓ. અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, એટલે કે પછી આપણને ઈચ્છા થાય છે કે આ રીતે કરી લો અને એ રીતે આપણે પ્રવૃત્ત થઈ છે. અને પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. પછી હજી 63મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ક્રોધથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહને કારણે સ્મરણ શક્તિનું વિભ્રમ થઈ જાય છે, એટલે કે આપણી મેમોરી બી આપણે ખોઈ બેસીએ છીએ. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થાય છે તો બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાના કારણે મનુષ્ય ભવકૂપમાં ફરી પડે છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આ બધાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 62 અને 63મા શ્લોકમાં આપણને આખી ચીજ સમજાવે છે. હવે આની એક આપણે સાયકલ જોઈ લઈએ કે આ શ્લોક, બે શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું ક્લિયર કર્યું. તો પછી આપણે જોઈએ કે ભાઈ આખી જે સાયકલ, જે ક્રોધની જે સર્કલ જે ચાલે છે અથવા સાયકલ જે ચાલે છે આવી રીતે ચાલે છે. સૌ પ્રથમ આપણે ઇન્દ્રિયના ઘટકોથી આપણને કંઈક ને કંઈક આપણને પ્રીતિ થાય કે ભાઈ આ રીતે કરી લો, ઓલી રીતે કરી લો. પછી પ્રીતિની સાથે સાથે આપણે એમાં આપણી લાગણી જોડીએ, લાગણી જોડાયા પછી આપણે એમાં કામમાં પ્રવૃત્ત થઈએ અને કામમાં પ્રવૃત્ત થયા પછી જો મને આપણને સફળતા મળી ગઈ તો બરોબર છે, ન થયું તો પછી શરૂ, બસ કાં બ્લેમ ગેમ, કાં એક્સક્યુઝ ગેમ, કાં પછી આના ઉપર ગુસ્સો, ઓલા ઉપર ગુસ્સો અને આડી અવડી કારણ બીજું હોય પણ બીજી રીતે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પછી ક્રોધ ઉદ્ભવે છે. અને ક્રોધ પછી ઉદ્ભવે છે જે પ્રમાણે 63મા શ્લોકમાં સમજાવે છે આપણી ભ્રાંતિ, એટલે કે આપણી યાદ શક્તિની બધાની અવસ્થા કે આપણી બેલેન્સ ખોઈ બેસીએ છીએ, માઇન્ડનું બી બેલેન્સ ખોઈ બેસીએ છીએ અને બુદ્ધિ પણ આપણી સ્થિર રહેતી નથી. અને આવી રીતે આપણી બુદ્ધિ પણ બેડ મારી જાય છે અને પછી આપણે લાસ્ટમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે વિનાશનો તરીએ છીએ. આ બધી ચીજ આપણે સરસ રીતે સમજી ગયા છે, એટલે જસ્ટ અત્યારે હું ગો થ્રુ કરી જાઉં છું. પછી આવે છે ભગવાન શ્રી કૃષ્ણ 5મા અધ્યાયમાં 26મા શ્લોકમાં કહે છે
જેવો ક્રોધ, એટલે કે આમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જો આપણે આવી રીતે ક્રોધને હટાવી દઈએ તો એમાંથી શું પરિણામ મળે આપણને એ કહે છે. પેલા આપણને સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ સ્થિર બુદ્ધિ અને સ્થિર મનવાળો વ્યક્તિ કોણ છે? જે ક્રોધ રહિત છે. પછી આપણને સમજાયું કે કેવી રીતે ક્રોધ ઉદ્ભવે છે 62મા શ્લોકમાં. પછી આપણને સમજાયું કે ક્રોધ ઉદ્ભવ્યા પછી એની શું પરિણામ આવે છે એ. પછી હવે અહીંયા આપણને 26મા શ્લોકમાં 5મા અધ્યાયમાં જે કર્મયોગનો ચેપ્ટર હતો, આપણે અધ્યાય હતો, એ શ્લોકમાં સમજાવે છે કે જો આવી રીતે કોઈ ક્રોધ રહિત થઈએ તો એને શું પરિણામ મળે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેવો ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત, એટલે કે આ બધા મોહ માયા અને એટ્રેક્શનથી બી રહિત આપણે થયેલા છે, જેવો આત્મજ્ઞાની, આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે, તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત છે. એટલે કે આપણી મુક્તિ છે ને એકદમ 100% અથવા એશ્યોર્ડ અને બહુ જલ્દી છે આપણી, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આમાં જોજો સૌ પ્રથમ પહેલા ભગવાન શું ક્રોધ વર્ડ જ યુઝ કરે છે, કારણ કે ક્રોધ હોય ને ત્યાં સુધી આ બધી ચીજ છે, પાછળની જે બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને, આત્મસંયમી, આત્મજ્ઞાની, ભૌતિક ઈચ્છાઓથી કામનાથી રહી, એ બધું થાય જ નહીં. જ્યાં સુધી ક્રોધ ન હટે, એટલે કે રાગ, દ્વેષ, ક્રોધ, અને જ્યાં સુધી પળ આપણા ન હટે ત્યાં સુધી આપણે મુક્તિના માર્ગ ઉપર આપણે આગળ જ નથી વધી શકતા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને જો એ રીતે બધું થઈ જાય તો પછી આપણે બહુ નજીકમાં ભવિષ્યમાં મુક્તિ એકદમ 100% એશ્યોર્ડ ગેરંટેડ છે, એટલે કે સુનિશ્ચિત છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે આ 26મા શ્લોકમાં 5મા અધ્યાયના. હવે ભગવાન શ્રી કૃષ્ણ જયારે દૈવાસુર વિભાગ જોયો તો આપણે 16મો અધ્યાય, એમાં પહેલાથી લઈને 3જા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણ વર્ણવે છે જે દૈવી ગુણ છે. હવે એ 26 ગુણમાં ભગવાન શ્રી કૃષ્ણ એક ગુણ વર્ણવે છે ક્રોધ વિહીનતા, એટલે કે ક્રોધ ન હોવો જોઈએ, એટલે કે ગુસ્સો આપણે ન કરવો જોઈએ, તો એ આપણો દૈવી ગુણ ગણાય. આપણે હવે આ બધા તો આપણે ઓલરેડી જાણીએ જ છે, એટલે આપણે અત્યારે નથી લેતા, ડિસ્કસ નથી કરતા, પણ આમાં પણ એક 26 ગુણમાં એક ગુણ છે જે દૈવી ગુણ છે, તો કે ભાઈ ક્રોધ વિહીનતા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં જ આપણને 21મા શ્લોકમાં સમજાવે છે કે ભાઈ જો દૈવી ગુણમાં ક્રોધ વિહીનતા તો છે, બરાબર છે, પણ હવે જેની પાસે ક્રોધ હોય અથવા જે ગુસ્સા કરતા હોય તો એને ભગવાન શ્રી કૃષ્ણ કયા કેટેગરીમાં મૂકે છે? તો કે ભાઈ નરકના 3 દ્વાર છે. એમાં 3 દ્વારમાં શું કહે છે કે ક્રામ, ક્રોધ અને લોભ. એટલે કે આપણે જો આવી રીતે આપણે ક્રોધ કરતા હોઈએ તો આ રીતે આપણે નરકમાં જઈએ, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી કહે છે દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. એટલે કે આપણે આ કહીએ છીએ કે આપણે ગેટ વે ટુ હેલ થઈ ગયું, આપણે કે ભાઈ નરકનું દ્વાર આપણું એક જાતનું આપણે કરીએ છીએ. એટલે કે આના પણ આપણે સરસ રીતે સમજી ગયા હતા કે આ 3 દરવાજાને આપણે તાળું મારી, ચાવી કરી અને પછી ચાવી ફેંકી દેવાની કે જ્યારે મળે જ નહીં આપણને, એવી રીતે. તો આ ચીજ થઈ ગયા આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના સંદર્ભમાં. હવે આપણે જાણીએ કે ભાઈ હવે આપણે કંટ્રોલ કેવી રીતે કરવું. આ બધી ચીજ આપણે જ્ઞાન મેળવવાનું હતું, એટલે કે જ્ઞાન આપણે મેળવી લીધું. હવે આની પ્રેક્ટિકલ સાઇડ શરૂ થાય છે, એટલે કે એપ્સ. એટલે કે આપણે જેમ અત્યારે છે ને બધાને આપણે એપ્સ જોતી હોય છે કે ભાઈ મને આની એપ્લિકેશન મને દે ને, આપણે તરત કે જેથી કરીને હું મારું કામ ફટાફટ પતાવી દઉં. એટલે કે જ્ઞાન તો મેળવવું જરૂરી છે જ પહેલા, એટલે કે જ્ઞાન મેળવીને પછી આપણે એને પ્રેક્ટિકલમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ અથવા આચરણ કરીએ. તો હવે આચરણની સાઈડ આપણે જોઈએ કે આચરણ કેવી રીતે કરવાનું. તો હવે આ છે ને શરૂ કરતા પહેલા આચરણની સાઈડમાં પહેલા એક એરિસ્ટોટલ કરીને એક કદાચ સૌએ નામ સાંભળેલું હશે, એમનું એક બહુ સરસ મજાનું વાક્ય છે, અહીંયા ઇંગ્લિશમાં છે. આપણે કારણ કે મેં કીધું ને આ બધી સ્લાઇડ થોડી ઇંગ્લિશ અને ગુજરાતીમાં મિક્સ છે, એટલા માટે પણ હું આપણે પૂરેપૂરું ગુજરાતીમાં જ લેશું. તો એરિસ્ટોટલે કીધેલું છે એનીબડી કેન બીકમ એંગ્રી. ગુસ્સો કોઈને બી આવી શકે છે. ગુસ્સો આવવો કોઈ નવી વાત નથી, એમાં કોઈ આવડતની વાત નથી, કોઈ ક્વોલિફિકેશનની વાત નથી, બધાને આવી શકે છે અને બહુ ઈઝી પણ છે, એટલે કે ધેટ ઇઝ વેરી ઈઝી. પણ શું એ કહે છે કે ટુ બી એંગ્રી વિથ ધ રાઇટ પર્સન, ટુ ધ રાઇટ ડિગ્રી, એટ ધ રાઇટ ટાઈમ એન્ડ ફોર ધ રાઇટ પર્પઝ એન્ડ ઇન ધ રાઇટ વે, that is not within everybody's power and is not easy. એટલે કે હવે આને સમજીએ આપણે. એરિસ્ટોટલ કહે છે કે ભાઈ બરાબર, ગુસ્સો આવવો બહુ ઈઝી છે, બધાને આવી શકે, પણ એકદમ સાચા માણસ ઉપર ગુસ્સો કરવો, સાચી એની તીવ્રતા અથવા સાચી એની ઇન્ટેન્સિટી અથવા સાચી એની ગહેરાઈ, એટલે કે ડિગ્રી, એટલે કે કેટલો ગુસ્સો કરવો, કેટલો તાપ દેખાવો, સાચા ટાઈમે, સાચા કારણ માટે અને સાચા વેથી, એટલે કે સાચા રસ્તાથી, એટલે કે સાચી આવી રીતે જો બધું જ રીતે સાચું હોય, સાચા માણસ ઉપર, સાચા કારણથી, સાચા સમયે, સાચી ઇન્ટેન્સિટીથી લઈને અને સાચા રસ્તાથી જો આપણે ગુસ્સો કરીએ તો બરાબર છે, બાકી અધરવાઇઝ એ ખોટું જ છે આપણે. અને એ જ પછી આગળ કહે છે ધેટ ઇઝ નોટ વિધિન એવરીબડી પાવર. એટલે આ બધી રીતે કરવું કોઈના
વશમાં નથી આપણે. જે મનને વશમાં કરવું અઘરું છે ને, એવી રીતે આવી રીતે ગુસ્સો કરવો કોઈના વશમાં છે નહીં, અને બહુ ઈઝી પણ નથી, આપણે બહુ જ કપરું કાર્ય છે. એટલે આ રીતે એરિસ્ટોટલનું એક કોટેશન હતું જે આપણે લીધું અહીંયા શરૂઆત કર્યા પહેલા. એટલે કે આપણે જે કંઈ પણ ગુસ્સો કરીએ છીએ એ કાં તો ખોટો ગુસ્સો હોય છે, કાં તો ખોટી જગ્યાએ હોય છે, કાં ખોટી વ્યક્તિ ઉપર હોય છે, કાં ખોટી રીતે હોય છે, કાં કોઈ ખોટા કારણસર હોય છે. એટલે કે આ બધું કોઈ ચીજ એમાં સાચું હોતું જ નથી. જો બધું સાચું હોય તો અલગ થઈ ગયું આપણે. એટલે કે પેલા આપણે આ કોટેશન સમજ્યા. હવે આપણે જોઈએ કે ભાઈ એક એક કરીને ટેકનિક જાણીએ. સૌથી પહેલી ટેકનિક છે કે ભાઈ આપણે આપણો જે પેલો નેચર હોય ને એ આપણે છે ને શાંત અને શાંતિ માટે અથવા એવી રીતે હોવું જોઈએ. તો હવે આના માટે છે ને આપણે બધાને જોઈએ, આપણે અલગ અલગ ગુણો પ્રમાણે પ્રભાવિત છીએ, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તો આપણે છે ને પહેલા એક આપણો પોતાનો નેચર ડિટરમાઇન કરવાનો કે ભાઈ હું કયા પ્રકારનો નેચર વાળો છું. મારો નેચર વધારે ઉગ્ર છે, બહુ જલ્દી ગરમ થઈ જાઉં છું, શોર્ટ ટેમ્પર છું, કે ભાઈ મને ગુસ્સો બહુ મોડો આવે છે, ગુસ્સો આસ્તે આવે છે, ક્યારેક ક્યારેક આ ગુસ્સો આવે છે તો બહુ સાચો ગુસ્સો આવે છે, એ ટાઈમે પણ હું ગુસ્સો કંટ્રોલ કરી શકું છું કે નહીં. આ બધી જે છે ને સવાલ આપણે પોતાની જાતને પૂછવાના છે. અને આપણો નેચર કેવો છે એ આપણે પોતે ડેફિનેટલી સરસ રીતે આપણે આંકી શકીએ. આપણું પોતાનું મૂલ્યાંકન બી આપણે કરી શકીએ. એ રીતે આપણે પોતાને જોવાનું છે કે ભાઈ હા, હું ગુસ્સો વાળો છું કે ગુસ્સો વાળી નથી, અથવા તો મારો ગુસ્સો નથી આવતો, અથવા હું ગુસ્સાને કાબુમાં રાખી શકું છું. એવી રીતે આપણે પોતાનું મૂલ્યાંકન કરવાનું છે. અને આના સંદર્ભમાં છે ને આપણે જો હોઈ શકે તો ભાઈ આપણે ગુસ્સાવાળા હોઈએ તો આપણે હવે નિર્ણય લેવાનો છે કે ભાઈ મારે હવે શાંતિ જાળવવી છે અને મારે મારી ઠંડક જાળવવી છે, મગજને મારો ઠંડો કરવો છે. તો જ આપણને આ પ્રેઝન્ટેશન ને બધું આપણને કામમાં આવશે. પણ જો આપણે ગુસ્સાવાળા હોઈએ અને આપણે એમાં ગર્વ મહેસૂસ કરતા હોઈએ તો પછી આ ચીજ કોઈ જાણવાની જરૂરત છે નહીં આપણને. એટલે કે પહેલા આપણે પોતાના આપણા નેચરનું મૂલ્યાંકન કરવાનું છે, અને મૂલ્યાંકન કરીને એ પ્રમાણે આગળ વધવાનું છે કે ભાઈ હા, મારે મારા નેચરને ઠંડો કરવો છે. હવે ઠંડો કરવા માટે આપણે શું પ્રેરણા કોની પાસેથી મેળવવાની? તો કે ભાઈ કુદરત પાસેથી. કુદરત શું છે? હંમેશા કેવું શાંત, વિચારો ચૂપચાપ ઊભું હોય. આજે આપણે કેટલું બધું કુદરત ઉપર વિતાવીએ છીએ, કેટલું બધું આપણે જંગલ કાપીએ છીએ, આમ કરીએ છીએ, પોલ્યુશન કરીએ છીએ, બધું કરીએ છીએ. કુદરત તો એકદમ શાંત છે, ચૂપચાપ છે. જરાય કોઈ ગુસ્સો કરે છે આપણા ઉપર તો આપણે એના તરફથી પ્રેરણા લઈને આપણે આપણા મગજને શાંત કરવાની કોશિશ કરવાની, જો આપણે ગુસ્સેવાળા આપણું પોતાનું મૂલ્યાંકન કર્યું હોય તો. અને એ રીતે આપણે પ્રેરણા લઈને આપણે આગળ વધવાનું. તો હવે આપણે લઈએ કે એ પ્રમાણે આપણે આ પ્રેઝન્ટેશન આગળ વધારીએ. પછી બીજી ટેકનિક છે આપણે કે ભાઈ ઓન ધ સ્પોટ ઉપર જ્યારે આપણને ગુસ્સો આવે એ ત્યારે ગુસ્સાને રોકવો કેવી રીતે, ગુસ્સાને કાબુ કેવી રીતે રાખવો. કારણ કે આ ચીજ જો આપણે કરી લઈએ ને તો પછી આસ્તે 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 આપણે છે ને ગુસ્સાને ઘણી રીતે આપણે કાબુમાં કરી શકીએ, એના ઉપર વર્ચસ્વ મેળવી શકીએ, એના ઉપર પ્રભુત્વ મેળવી શકીએ. અને એક ટાઈમ એવો આવે કે આપણને છે ને ગુસ્સો આવે જ નહીં. આપણને એકદમ આપણે સહજ રીતે આપણા નેચરમાંથી ઓટોમેટિકલી નીકળી જાય આપણે. તો કારણ કે સ્પોટ ઉપર છે ને ગુસ્સો રોકવો બહુ જરૂરી છે. તો એના માટે આપણે 2-3 નાની નાની ટેકનિક છે, આપણે એ જોઈ લઈએ. જ્યારે માની લો ક્યારેય પણ ગુસ્સો આવે ને તરત ને તરત આપણે શું છે એક્સાઇટ થઈ જઈએ છીએ, ન બોલવાનું બોલી જઈએ, ન વિચારવાનું વિચારી જઈએ, ન કરવાનું કરી જઈએ. એટલે કે આને રોકવો કેવી રીતે? તો તરત ને તરત શું કરવાનું? મનમાં 1 થી 100 કાઉન્ટ કરવાનું શરૂ કરી દેવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, જેટલા ફાસ્ટ આપણે કાઉન્ટ કરતા હોય ને એ રીતે કાઉન્ટ કરવાનું શરૂ કરી દેવાનું. પણ કાંઈ મોઢામાંથી એક અક્ષર બોલવાનું નહીં. મનમાં ફટાફટ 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 એકદમ કાઉન્ટ કરવાનું શરૂ કરી દેવાનું. એક પહેલી ટેકનિક થઈ આપણે એ રીતે. બીજું શું છે કે માની લો આપણે 1 થી 100 સુધી કાઉન્ટ કરવું આપણને ન ફાવતું હોય, આપણે માની લો જેમ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ આપણે નિયમ લઈ લીધો છે કે નિરંતર ભગવાનનું ચિંતન કરતું રહેવાનું. તો એ જ આપણે મંત્રનું ઉચ્ચારણ કરતા હોઈએ, મનમાં ગુસ્સો આવ્યો, મગજમાં ગુસ્સો ભરેલો છે અને આપણે કંઈક ને કંઈક બોલવા જવાના જ છે, આંખો આપણે ખેંચાઈ ગઈ છે, કપાળ ઉપરની નસો ચડી ગઈ છે, મોઢું લાલ થઈ ગયું છે, હાથ આમ થવા માંડે છે, દાંતો ઓલા માંડે છે, ત્યારે શું કરવાનું? ત્યારે આપણે જો મંત્ર ઉચ્ચારણ કરતા હોઈએ તો એ ટાઈમે શું છે ઓર જોશથી આપણે મંત્ર ઉચ્ચારવાનું શરૂ કરી દેવાનું. એટલે કે એની સ્પીડ વધારી દેવાની. હોઈ શકે આપણે ટોન અથવા લાઉડલી નહીં બોલવાનું વધારે, કારણ કે કદાચ બધાની પ્રમાણે ડિસ્ટર્બ ને બધું થતું હોય, પણ એની છે સ્પીડ ઓર વધારી દેવાનું. ભલે એ સ્પીડમાં કદાચ થોડી ઘણી આપણે ભૂલ થાય તો એ બરાબર છે, કારણ કે અત્યારે આપણે શું છે કે ભાઈ આપણે ગુસ્સાને પહેલા રોકવો છે. એ આપણું પહેલું કામ છે અત્યારે. એટલે કે જો આવી રીતે આપણે હરે કૃષ્ણ મંત્રનો કન્ટિન્યુઅસ ચેન્ટિંગ કરતા હોઈએ આપણે, તો એ મહામંત્રને આપણે ઓર એની સ્પીડ વધારી દેવાની. એ આ બીજો ઉપાય છે. અને હવે ત્રીજો ઉપાય શું છે કે ભાઈ માની લો આપણે ગુસ્સો આવ્યો, હવે ગુસ્સો આપણી જીવ ઉપર છે, બોલવા જઈએ છીએ કંઈક ને કંઈક,
હવે જે માની લો આપણે કોઈ ટેબ્લેટ મૂકી હોય આપણે જીભ ઉપર અથવા કોઈ કેપ્સ્યુલ આપણે મૂકી હોય તો આપણે જેમ કેમ પાણીનો ગ્લાસ પીએ એટલે ટેબ્લેટ અંદર વહી જાય, તો એ જ મોમેન્ટ ઉપર જો આપણી પાસે કોઈ પાણીનો ગ્લાસ હોય કે પાણીની બોટલ હોય કે કાંઈ બી હોય આપણી પાસે, તરત ખોલી અને તરત પાણી પી લેવાનું એક ગ્લાસ. એટલે કે આનો બીજો મિનિંગ એ પણ શું છે કે ભાઈ ગુસ્સાને આપણે ગળી ગયા. આપણે ઈ જે મોમેન્ટ ઉપર ઈ જે સ્પોટ ઉપર આપણને જે ગુસ્સો આવ્યો એ ગુસ્સાને આપણે ઇનડાયરેક્ટલી પાણી પીને આપણે ગુસ્સાને ગળી ગયા. પણ આ લોકો નથી કહેતા કે એને ગુસ્સા ઉપર બહુ કાબુ છે એનો, ગમે ત્યારે ગુસ્સો આવે ને ગુસ્સો ગળતા એને બહુ સરસ રીતે આવડે છે. આ રીતે આપણે જો ટેકનિક અપનાવીએ, સ્પોટ ઉપર આપણે જે કરવાનું છે ગુસ્સાને આપણે કાબુ કરવાનું છે, તરત એક ગ્લાસ પાણી પી લેવાનું. પાણી પીધું દેટ મીન્સ કે આપણો ગુસ્સો ગળી ગયો. અને એમાં જો થોડું ઠંડુ પાણી હોય તો એ આપણને ઓર સરસ રીતે આપણને અસર કરે. આ આપણે થઈ બીજી ટેકનિક કે ભાઈ સ્પોટ ઉપર ગુસ્સાને કેવી રીતે કાબુ મેળવવો. હવે આપણે જોઈએ કે ભાઈ માની લો આપણને સ્પોટ ઉપર હવે ગુસ્સો આવ્યો, આ રીતે કાબુ મેળવી લીધો, અને હજી આપણને કોઈક એવા આપણને એક્સાઇટ કરવા વાળા છે, આપણને ઓલું કરીએ કે ભાઈ કંઈક ને કંઈક દીવાસળી લગાડવા વાળા ને એવા બધા છે, અને આપણને લાગે છે કે ના ભાઈ ગુસ્સો હવે અનિવાર્ય થઈ ગયો છે, ગમે તે રીતે હવે ગુસ્સાને અટકાવવા એવું છે નહીં, તેમ છતાં પણ છે ને ત્યારે બી આપણે આ 3 સવાલ આપણી જાતને પૂછવાના. એટલે કે 3 વે ટેસ્ટ આપણે છે ને આપણે ત્યારે એપ્લાય કરવાની. સૌથી પહેલા તો કે ભાઈ જરૂરી છે અત્યારે તો ગુસ્સો કરું, નહીં તો પછી જવા દે ને, એ મને ગમે તે કરતું હોય. સારા ભક્તોના લક્ષણ એ જ છે કે ગમે ત્યારે અવિચળ ન થાય, ગમે તે મોમેન્ટ આવે, ગમે તે લોકો એને આવીને ઉદ્વિગ્ન કરીને ગુસ્સો કરવાની કોશિશ કરતા હોય, જે આપણે ભક્તોના લક્ષણમાં જાણી ગયા છે. નથી જરૂરી જવા દે. પછી હજી લાગે કે ના ભાઈ હા એ બધાના બેનિફિટ માટે છે, અથવા તો એને પણ બેનિફિટ માટે છે, અથવા તો જન કલ્યાણ માટે છે, તો આપણે ગુસ્સો કરવાને હજી પ્રયત્ન કરીએ. હજી ત્રીજો પ્રશ્ન હજી આપણે પોતાની જાતને પૂછવાનો કે શું અત્યારે હું જો ગુસ્સો નહીં કરું તો માની લો બેનિફિટ તો નહીં થાય, પણ એની અવળી અસર તો નહીં થાય ને, હોઈ શકે બધાને અથવા ઘણા લોકોને નુકસાન તો નહીં કરે, અથવા તો એ કુદરતના લોની અગેન્સ્ટમાં છે શું. આ 3 ટેસ્ટમાં જો આપણે પાર પડીએ, 3 ટેસ્ટમાં આપણને પણ જે જવાબ જોતા હોય એ પ્રમાણે મળી જાય, ત્યારે જઈને આપણે જો થોડો ઘણો ગુસ્સો કરીએ તો બરાબર છે. પણ હજી આપણે જોશું આ સ્ટેજમાં બી થોડોક આપણે ગુસ્સાને ટાળવાની કોશિશ કરવી જોઈએ. એટલે કે પહેલા 3 સવાલ આપણે પૂછી લેવાના. હવે આનો એક આપણને દાખલો આપું, ભગવદ્ ગીતામાંથી જ આપું. જ્યારે પહેલા અધ્યાયમાં અર્જુન બધા એના પ્રોબ્લેમ ને બધું કહે છે, અને પછી ભગવાન જ્યારે શ્રી કૃષ્ણ બોલવાનું શરૂ કરે છે, ત્યારે એક શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ હલકો થયો છે ને આપણે એ લેવલ 1માં જ્યારે કોર્સ લીધો ત્યારે બી આપણે જાણ્યું હતું કે આમાંથી આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારી આવી મલિનતા તારા મનમાં ક્યાંથી આવી, આવી નપુંસકતા તારામાં ક્યાંથી જાય ગઈ, આવા વિચારો તારા મનમાં કેવી રીતે આવ્યા. એટલે એક જાતનો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એને ઠપકો આપે છે, એ પણ સરસ રીતે આવા શબ્દોમાં આપે છે. તો આ રીતે આપણે બેસાડી શકીએ, કારણ કે શું છે ત્યારે ત્યાં જરૂરી હતું, ભગવાન શ્રી એટલા માટે નેસેસરી હતું. બરોબર, પહેલો આપણને જવાબ મળી ગયો કે ભાઈ શું કામે બધાના હિતકારી હતું, કારણ કે જો યુદ્ધ ન લડે આવી રીતે ત્યાં વયો જાય તો એ પાછું હિતકારું ન કહેવાય, સ્વધર્મ ન કહેવાય, પોતાનો સારો દાખલો બેસાડ્યો ન કહેવાય એઝ અ ક્ષત્રિય તરીકે. એટલા માટે એ પણ જરૂર, એમાં પણ આપણને આપણા જવાબ જે જોતો તો એ મળે છે. ત્રીજો, જો માની લો યુદ્ધ ન કરે તો એની અવળી અસર બી થાય, જેમ કે બાકીના બધા લોકો જે હતા એ લોકો બધા કેવી કમેન્ટ કરે અને કેવા વર્ડો વાપરે અને કેવી રીતે આપણે અર્જુનને વર્ણવે. એ તો કોઈ એમ નથી કહેવાના કે ભાઈ લાગણીવશ થઈ ગયો, મોહિત થઈ ગયો, એને બધાનું ભલું જોયું ને આવી રીતે બધા ઉલટી દિમાગ કરવા માંડે. એટલે કે આ પણ આપણે શું નેચરના લો અથવા તો કુદરતના લો ની અગેન્સ્ટમાં હતું. એટલા માટે 3 જવાબ એ રીતે મળતા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને થોડોક હલકી સી રીતે કહે છે કે તારામાં આવી મલિનતા ક્યાંથી આવી, આ નપુંસકતા તારામાં કેવી રીતે જાય ગઈ કે તને અત્યારે આ ટાઈમે આવા બધા સવાલોને પૂછવાની જરૂર પડી. ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં એક શ્લોકમાં કહે છે આપણને, શરૂઆત કરી એની પહેલા. એટલે કે આ સિચ્યુએશનને બી આપણે એની સાથે કનેક્ટ કરી. હવે પછી માની લો આ બધી ચીજ આપણી 3 વે ટેસ્ટમાંથી પાસ થઈ ગઈ આપણે, અને આપણને લાગે છે કે હવે આપણે ગુસ્સો કરવો જરૂરી છે થોડો ઘણો, તો ત્યારે પણ શું કરવાનું આપણે કે ભાઈ આપણે થોડો ઘણો સમય માંગવાનો, અથવા તો શાંતિ માટે આપણે સમય માંગવાનો કે ભાઈ ઓકે, જો આપણને એવી સિચ્યુએશન પરિસ્થિતિ આપણને એવી મળતી હોય તો, સંજોગો એવા હોય તો કે જેમાં આપણની પાસે સમય મળે એવું જ છે, આપણને અવકાશ છે સમય મેળવવાનો, તો આપણે થોડો ઘણો સમય માંગવાનો અને શાંતિ માટે આપણે બાય ટાઈમ એન્ડ પીસ એવી રીતે. એટલે કે એમાં શું છે કે ભાઈ આપણે એકવાર પછી જ્યારે સિચ્યુએશન ઠંડી પડી જાય, બધાના આપણા કંટ્રોલમાં આવી જાય,
ત્યારે જઈને આપણો જે મંતવ્ય છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણએ મંતવ્ય પોતાનો બતાવ્યો કે ભાઈ આવી નપુસંગતા ક્યાંથી આવી, આવી મલિનતા ક્યાંથી આવી, કેવા સરસ શબ્દોમાં રીતે ઠપકો આપતા, હલકો ઠપકો આપતા ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું. આ તો એક જાતનો ગુસ્સો જ પણ આવ્યો. એટલે કે ઇટ મે બી રાઈટ. હવે એ ટાઈમે કદાચ હોઈ શકે આપણો ગુસ્સો સારો હોઈ શકે અથવા તો સાચો હોઈ શકે, તો પણ એ આવી રીતે સારા વર્ણોમાં વળવાનું, એટલે કે બટ ઇન કાઇન્ડ વર્ડ્સ, એટલે કે સારા શબ્દોમાં આપણે ત્યારે જ્યારે આ બધી ટેસ્ટોને બધામાંથી પાર થઈ ગયા પછી આપણને લાગે છે કે હજી ગુસ્સો કરવો જરૂરી છે, અનિવાર્ય છે, ત્યારે તો પણ જ્યારે પછી શું સિચ્યુએશન બધી કંટ્રોલમાં હોય, બધી શાંત પડી ગયા હોય, બધું ઠાળે પડી ગયું હોય, ત્યારે જઈને એ માણસને આપણે એકાંતમાં જઈને એને કહેવાનું. અને પણ શું હંમેશા એકલામાં કહેવાનું, બધાની સામે આપણે આવી રીતે ગુસ્સો નહીં કરવાનો. એને બોલાવવાનું આપણી પાસે, ભાઈ બેસ મારી સામે, મારે તને કંઈ કેવું છે, શાંતિથી સાંભળ ને, એવી રીતે અને સારા શબ્દોમાં એ રીતે કહેવાનું. આનો બીજું મતલબ એ બી છે આપણે, કારણ કે આપણા મોઢામાંથી જયારે એક વાર શબ્દો નીકળી ગયા ને, કે છે ને કે ભાઈ વાણીના ઘા નો રૂજાય, તલવારના ઘા હજી રૂજાઈ જાય. એટલે કે આપણામાં કહેવત છે, તલવારના ઘા રૂજાય પણ વાણીના ઘા નો રૂજાય. એટલે કે આપણે જે કંઈ પણ એને કહેવાનું છે એ જો ગુસ્સામાં કહી દઈએ આપણે, તો ત્યારે કદાચ એનો અલગ મિનિંગ થાય. પણ જયારે આપણે આવી રીતે માણસને શાંતિથી બોલાવીને કહીએ, સિચ્યુએશન, પરિસ્થિતિ ને સંજોગો બધું આપણા કાબુ હેઠળ હોય, કહીએ તો કદાચ એની વાત આપણી ગળે બી ઉતરે, એ સમજે બી અને એ રીતે પછી વર્તવા બી માંડે. જેમ અર્જુને બી સરસ રીતે બધું જ્ઞાન મેળવ્યું, સમજ્યો અને પછી કરીશે વચનમ તરીકે 18મા અધ્યાયમાં જેમ કહે છે એ રીતે. તો આ રીતે બી આપણા ગુસ્સાની અસર થઈ શકે. નહીં તો હંમેશા સાચો ગુસ્સો બી છે ને અવળી અસર લાવે. એની બદલે જો આપણે સાચા ગુસ્સાને બી આપણે સારા શબ્દોમાં કહીએ તો એ એકદમ સાચી અસર લાવી શકે. આ રીતે આપણે સમજવાનું છે કે થોડો ઘણો ટાઈમને આપણે ખરીદી લેવાનો અને એ પ્રમાણે વર્તવાનું. પછી હવે 5મી ટેકનિક છે, જે આપણે બહુ કુશળતાપૂર્વક જો આપણે આમાં હોઈએ તો એ ચીજ આપણે કરી શકીએ છીએ. કે આમાં શું કરવાનું છે આપણે, કે ડિફ્યુઝ એન્ડ ડિઝોલ્વ ધ સિચ્યુએશન. એટલે કે જે પરિસ્થિતિ અથવા સિચ્યુએશન અથવા જે સંજોગો અથવા સર્કમસ્ટાન્સીસ જે છે ને, એને બહુ હળવીફૂલ બનાવી દેવાની. કેવી રીતે હળવીફૂલ બનાવે? કારણ કે બધા જયારે ગુસ્સો આવે ત્યારે શું, ઓલાએ કંઈક કીધું હોય, આએ કંઈક સાંભળ્યું હોય, ઓલો કંઈક કમેન્ટ કરતો હોય, આએ કંઈક નિંદા કરી હોય, એટલે આપણને ગુસ્સો આવે અથવા આવી રીતે બધું થાય. એટલે કે સિચ્યુએશન, પરિસ્થિતિ એવી બધી બનેલી હોય ને, અને જો આમાં કોઈ એક્સપર્ટ માણસ હોય એટલે ત્યારે શું કરે, આમાં 3-4 ટેકનિક છે, જેમ કે આપણે એ આખી પરિસ્થિતિને છે ને રફે દફે કરી નાખે, આખું આમ તેમ કરીને બધી આખી ફેલાવી દે પ્રમાણે. જેમ કે પેલા આપણે શું છે, કોઈ એવો હલકો કોઈ જોક શેર કરી લ્યો કે જેથી કરીને બધા એકદમ ગુસ્સા હોય, બધાની નસો ચડેલી હોય, બધાની આંખો તાણેલી હોય, એ બધા એકદમ હસવા માંડે અને ક્યાં ગુસ્સો વયો ગયો ખબર જ ન પડ્યો. આપણે જેમ કે ને રાત ગઈ બાત ગઈ, એવી રીતે જો આવી રીતે એક્સપર્ટાઇઝ બધું હોય તો, એટલે કે આપણે કોઈ એવો જોક શેર કરી શકીએ. પછી બીજું શું છે આપણે, કે ભાઈ ટોપિકને ચેન્જ કરી શકીએ આપણે, કે ભાઈ ચાલો જે વાત ઉપર ચર્ચા ને ગંભીર ચર્ચા ને બધું થતું હતું, ફોર ધ ટાઈમ બિંગ એના ઉપર આપણે હોલ્ડ કર્યું અને આખો ટોપિક જ ચેન્જ કરી નાખ્યો. ઓકે, બરોબર છે. જેમ કે અત્યારે રશિયાનો ટોપિક ચાલતો હોય, તરત ને તરત પાછું કંઈક બીજો કંઈક, અરે તને ખબર છે આજે સાંજના આમ થયું હતું, અરે તને ખબર છે ગઈકાલે આમ થયું હતું, એમ કરીને આખી વાત જ ઘુમાવી દેવાની, આખો ટોપિક જ ચેન્જ કરી દેવાનો. પછી શું છે કે માની લો આ ટેક અ બ્રેક, એટલે જેમ અત્યારે બધી સિરિયલોમાં ને બધામાં આપણે જોતા હોઈએ, એકદમ ક્રુશિયલ મોમેન્ટ ઉપર જ એડવર્ટાઇઝ આવે અને આપણું આખું જે લિંક હોય ને ઘણી વાર આપણી ચેઇન તૂટી જાય. તો આવી જ રીતે પણ જયારે બધા એમાં ઇન્વોલ્વ થયેલા હોય, એને કન્ટિન્યુ કરતા હોય, ત્યારે તરત ને તરત આપણે કહેવાનું, ઓકે ચાલો હવે ચા બ્રેક કરી લઈએ, ચાલો પાણી બ્રેક કરી લઈએ, થોડો બાયો બ્રેક કરી લઈએ, ચાલો કોઈને બાથરૂમ કે જવું છે, એવી રીતે કઈ બી કરીને આપણે બ્રેક કરી શકીએ. અથવા તો કોઈ શું છે કે ભાઈ કોઈ પરિસ્થિતિ એવી રીતે હોય ને, તમને દાખલો આપું કે મારી લાઈફમાં એકદમ કંઈક થાય ને, ત્યારે શું કરવાનું, આપણે બધા એક જગ્યાએ બેઠા હોય, બધા ડિસ્કશન હોટ બોટ કરતા હોય, ત્યારે છે ને આમ હલકેથી જાણી જોઈને કંઈક એવી સિલી થિંગ કરવાની કે ભાઈ જેમ કે આપણો મોબાઈલ આમ પડી ગયો, એવી રીતે કે ભાઈ એટલે શું, બધાનું મન છે ને ત્યાં બીજી બાજુ વયું જાય, તરત ને તરત ફોકસ છે ને ત્યાં બીજી બાજુ વયું જાય. અથવા તો જેમ કે આપણે પોતે આમ બેઠા હોઈએ, આમ હલકેથી આમ ચેર આમ પડી જાય ને આપણે આમ પડવા જેવા થઈ જાય, ઓ શું થયું તેમ કરીને આપણને, એટલે કે બધાનું માઇન્ડ ને ફોકસ છે ને ડાયવર્ટ થઈ ગયું. એટલે કે આપણે શું કરીએ, આખી સિચ્યુએશન આખી હલાવી દીધી, અને પછી જયારે આપણે એ બધામાંથી એમાંથી આમાં આવી ગયા, એટલે તરત ને તરત તારો જોક્સ કહી દેવાનો, આવી તેમ આમ થઈ ગયું, એમ કરીને પછી આખી છે ને સિચ્યુએશન આખી ચેન્જ થઈ જાય, તમે જોજો. પણ આના માટે બહુ એક્સપર્ટાઇઝ કેળવવી પડે આપણે, એવી રીતે આપણે કંટ્રોલમાં સિચ્યુએશનમાં લાવી શકતા હોઈએ તો.
અને પછી શું કે ચોથી ટેકનિક છે કે ફોકસ ઓન ઓલ્ટરનેટિવ સોલ્યુશન સિચ્યુએશન. બધા એક જ જગ્યાએથી બધાનો શું છે ત્યારે જોવાનો નજરિયો એક જ હોય, એક દિવાલ ઉપર જ બધા ફટ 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 આમ તીર ચલાવતા હોય. ત્યારે શું બધા લોકો એની દિવાલની બીજી બાજુ અથવા સિક્કાની બીજી બાજુ છે ને ન જોતા હોય. એટલે કે તરત ને તરત છે ને આપણે એ આખીને ઉલટી વાળી દેવાનું. આમાં આપણે એક એક્ઝામ્પલ આપું કે માની લો એક આપણે ઝુંડ જાતું હતું, એક આપણે શું છે લીડર જાતો હતો અને એની પાછળ છે ને કોઈ નહોતું આવતું અને બાકી બધા છે ને લોકો બીજા લીડરને ફોલો કરતા હતા એ પ્રમાણે, એટલે કે એને ફોલો કરતા હતા ને આ માણસની પાછળ કોઈ નહોતું આવતું. તો હવે એ બધા શું કર્યું કે ભાઈ માની લો એને ચેન્જ કરવું હોય ડાયરેક્શન, એટલે કે પોતાને ફોલો કરવા હોય તો કેવી રીતે કરે. એને શું કર્યું, બધા માણસોને કીધું કે ભાઈ ઠીક છે બધા લોકો ડાયરેક્શન ચેન્જ કરો, એટલે કે તમે જેમ ચાલો છો એને તમે ઉલટા વળી જાઓ અને ઉલટા વળી અને પછી તમે જોવો, એટલે કે પોતે જ્યાં ઉભો હતો એટલે કે બધા લોકો એનાથી ઉલટા વળી ગયા અને એને પછી ફોલો કરવા લાગ્યા. એટલે આ માણસે ખાલી એક જ નાનકડું ચીજ કીધું કે ભાઈ તમે જેમ ચાલો છો એને બદલે તમે ઉલટા ચાલવા માંડો અને ઉલટા ચાલો તો તમને આવી રીતે આમ કઈ છે તો પછી એ પ્રમાણે એને ફોલો કરવા લાગ્યા. એટલે કે હંમેશા છે ને સિક્કાની બીજી બાજુ અથવા તો આપણે કે ને પર્વતની બીજી બાજુ આપણે જોવાની કોશિશ કરવાની, કારણ કે બધા ત્યારે એક જ ચીજ ઉપર આપણે બધા ડાયરેક્શનમાં હિટ કરતા હોઈએ. તો આવી રીતે કોઈ બીજો કોઈ માર્ગ સૂચવે, બીજો કોઈ ઉપાય સૂચવે તો એ રીતે બધા લોકો એકવાર વિચારતા થઈ જાય, હા એ તો મેં વિચાર્યું જ નથી, હું તો અત્યારે આમ જ વિચારું છું, એમ બી તો થઈ શકે, એમ બી તો થઈ શકે. એટલે આપણે શું છે એક્સપર્ટાઇઝ જો બધી કેળવેલી હોય તો આપણે આખી સિચ્યુએશન પરિસ્થિતિને છે ને આખી ગુમાવી શકીએ આપણે, ગમે તે સંજોગો અથવા ગમે તે પરિસ્થિતિ હોય ને તો એ પ્રમાણે. હવે આપણે જેમ કે માની લો આ ચીજ બી આપણે નથી કરી શકતા અને બધા લોકો આ માની લો બધા આમ તૂટી પડ્યા છે, આમ જ છે, બધું છે અને આપણી પ્રમાણે કાબિલિયત અથવા એક્સપર્ટાઇઝ થોડી ઓછી છે કે આપણી પરિસ્થિતિ અથવા સિચ્યુએશનને બેકાબુ થઈ ગઈ છે, આપણે એને એ રીતે મેનેજ નથી કરી શકતા. શું કરવાનું, ત્યાંથી ઉઠીને વયું જવાનું. ભલે આપણે રણછોડ કહેવાઈએ, ભગવાન શ્રી કૃષ્ણનું નામ બી રણછોડ છે. ભલે આપણને ગમે તે લોકો કે ભાઈ તો આમ છે એટલે ઉભો થઈને વયો ગયો, ડરી ગયો, આમ છે તેમ છે, કારણ કે શું છે દુનિયાના મોઢે તમે તાળા નથી બાંધી જવાના. એ લોકો તમે ફેસ કરશો ને તો બી તમારે આમ બોલશે, નહીં ફેસ કરો ને તો બી આમ બોલશે. એ લોકોને તો બંને બાજુ બોલવાનું જ છે. એટલે કે તમારે તમારી પોતાની ડિગ્નિટી અથવા ઇન્ટિગ્રિટી અથવા તમારું જે કેરેક્ટર જે છે, તમારો જે લાક્ષણિકતા સ્વભાવ છે એ જો તમારે જાળવવું હોય તો એ પરિસ્થિતિમાંથી અથવા એ સિચ્યુએશનમાંથી અથવા એ સંજોગોમાંથી ત્યાંથી ઉભા થઈને વહી જવાનું. જેને જે બોલવું હોય બોલવા દો બસ. જો એ બેકાબુ પરિસ્થિતિ અથવા હોય તો બની શકે તો તમે કંટ્રોલ કરવો, ન કરી શકતા હોઈએ ઉઠીને વયા જાઓ બસ. જેને જે બોલવું હોય બોલવા દો, ભલે કોઈને અપમાનિત લાગે તો બી લાગવા દો. નેવર કેર ફોર ધેટ, બટ જસ્ટ બી વિથ યોર ઓન આઈડેન્ટિટી, be with your own character, be with your own dignity, be with your own integrity. બસ આ બધી ચીજને તમે ક્યારેય ત્યાગો નહીં, તને તમારા પ્રમાણે વર્તો. આપણે છઠ્ઠી ટેકનિક, આપણે બધું સ્ટેપ બાય સ્ટેપ જઈએ છીએ કે કેવી કેવી પરિસ્થિતિ આપણી સામે આવી શકે એ પ્રમાણે. હલકી ફુલકી બી લીધી આપણે, ગંભીરમાં ગંભીર પરિસ્થિતિ બી આવે અને દરેકે દરેક સિચ્યુએશનમાં ગુસ્સો કરવો પોસિબલ છે, એવું નથી કે નથી આપણે. પછી હવે સાતમી ટેકનિક છે આપણે જે થોડી ઘણી એવરગ્રીન ટેકનિક આપણે કહી શકીએ કે બીજો આપણે એને રેગ્યુલરલી પાડતા કરતા હોઈએ તો આપણને બહુ સરસ મજાનો બેનિફિટ થાય. એમાં શું છે કે આપણે થોડી ઘણી હલકી ફુલકી એક્સરસાઇઝ કરવાની. આ બધું જે આપણે માઇન્ડ કંટ્રોલમાં જોઈ ગયા છે, નાની મોટી, એવું કોઈ નથી કે જીમમાં જવાની જરૂર છે કે બહુ મોટું વોકિંગ કરવાની જરૂર છે. બધું હલકી ફુલકી નાની મોટી કરો, રિલેક્સેશન થોડી ઘણું કરો, આપણે મેડિટેશન થોડું ઘણું કરો, હલકું ફલકું એવું કોઈ મ્યુઝિક સાંભળો કે કાંઈ બી કરો અને લાસ્ટમાં ભગવાનને આપણે પ્રાર્થના કરો. આજે આપણે 3-4 ટેકનિક આપણે બહુ સિમ્પલ ટેકનિક છે, રોજબરોજના રૂટીનમાં આપણે જો કેળવેલી હોય તો બી આપણો ગુસ્સો ઘણી રીતે આપણા કાબુમાં આવી જાય છે. પછી છે ને ગુસ્સો રહેતો નથી, આપણે ઓટોમેટિકલી આસ્તે આસ્તે વયો જાય છે અને આપણો મેઇન નેચર જ છે ને ઠંડો બની જાય છે અથવા તો શાંત બની જાય છે. અને હવે આવે છે કે માની લો આપણે આ બધું બી કરી લીધું, પછી લાસ્ટમાં કે ભાઈ આપણે ગુસ્સો શું કામ કર્યો, આપણે કે ભાઈ આપણે બરાબર છે ક્યારેક ક્યારેક ગુસ્સો થઈ ગયો હોય તો બી આપણને શું છે હંમેશા જો ગુસ્સો કર્યા પછી છે ને આપણને પસ્તાવો થશે. આપણે શાંત દિમાગે, ઠંડા દિમાગે જયારે આપણે વિચારશું કે ભાઈ મેં ગુસ્સો કર્યો, બરાબર કર્યો. હમણાં જેમ કે હું આપણે લેવલ 1 ના ક્લાસીસ લેતો હતો ત્યારે એક માતાજીનો પ્રશ્ન એ જ હતો કે ભાઈ હું મારા બાળકો ઉપર બિચારો નાના છે, બહુ રોવે કરે છે અને હું એને બહુ ખોટી રીતે ગુસ્સે થાઉં છું અને હવે મને પોતાને જ રિયલાઇઝ થાય છે કે ના ભાઈ મારી બાળકો ઉપર આવી રીતે ગુસ્સે ન થવું જોઈએ.
આ તો થયું એક નાનકડો બાળકનો ઉપર એક્ઝામ્પલનો એવી રીતે કે જે માતા પ્રશ્ન પૂછ્યા દ્વારા ક્લિયર કર્યું. પણ આપણી રોજબરોજની લાઈફમાં બી જોજો ક્યારેક ક્યારેક આપણે ગુસ્સો કરતા હશું ને, રાતના સૂતી પહેલા આપણે ખાલી પોતાનું આપણું મૂલ્યાંકન કરશું ને કે આખા દિવસમાં મેં શું કર્યું અને આ ગુસ્સો મેં કર્યો તો એ બરાબર કર્યો કે ન કર્યો ને, આપણને પોતાને પછી છે ને પસ્તાવો થશે. ના યાર, ખોટું કર્યું, મારે ગુસ્સો આવી રીતે આમ નહોતો કરવો, મેં એને જે અપશબ્દો વાપરા મારે નહોતા કહેવા, મેં એને જે ન કહેવાનું કીધું મારે નહોતું કરવું, મેં આવી રીતે હું વેરતો મેં ખોટું કર્યું. આપણને પોતાને જ અફસોસ થશે અને આપણને પોતાને જ દુઃખ થશે. અને પછી છે ને ત્યારે ઘણી વાર મોડું બી થઈ ગયું હોય છે કે ભાઈ જબ ચીડિયા ચૂક ગઈ ખેત તબ ક્યાં ફાયદા, એવી તેમ કહેવત છે ને આપણે એવી રીતે. તો પછી આપણને ક્યારેય ફાયદા નથી અને એના કારણે ઘણીવાર આપણા રિલેશન તૂટી જાય છે, ઘણીવાર એવા મન દુઃખ થઈ જાય છે કે જે વર્ષો સુધી ચાલ્યા કરે છે. એટલે કે આપણે હંમેશા ગુસ્સો કર્યા પછી આપણી જાતને હંમેશા એમ જ પૂછીએ છીએ કે ભાઈ હું શું કામે ગુસ્સો થયો, અથવા તો મને શેનાથી ગુસ્સો આવ્યો, એવી રીતે. અને આના સંદર્ભમાં છે ને હું આપને એક એક્ઝામ્પલ આપું. જેમ કે ગુસ્સો કરવો છે ને એ એક આપણે જેમ કે સળગતો કોયલો હોય ને એ આપણે પોતાના હાથમાં લઈએ અને પછી આપણે બીજા ઉપર ફેંકીએ. આપણે એ જ રીતે થયું ને, આપણે તો ગુસ્સો છે ને એક જાતનો સળગતો કોયલો આપણા હાથમાં છે અને આપણે સામેવાળા ઉપર આપણે શબ્દો અથવા આપણા વર્તન પ્રમાણે ઉતારીએ છીએ. એટલે કે એ કોયલો આપણે એના ઉપર ફેંકીએ છીએ. હવે એ ફેંકા પછી એને તો લાગવું હશે ત્યારે અલગ વાત છે, એને ઈજા બી પહોંચાડવી હશે અલગ વાત છે. પણ સૌથી પહેલા એ સળગતો કોયલો આપણે હાથમાં લીધો તો સૌથી પહેલા તો આપણે પોતે સળગા ને, સૌથી પહેલા તો આપણને પોતાને નુકસાન થયું ને. તો પછી સામેવાળાને તો જ્યારે થવું હશે ને ત્યારે થશે, પણ જો આપણે પોતાને નુકસાન એવી રીતે સુકામે કરવું, આવો સળગતો કોયલો સુકામે આપણે આપણા હાથમાં લેવું, એટલે સુકામે ગુસ્સો કરવો આપણે. પછી હજી એક લોજિકલ રીઝન બી જોઈ લઈએ આપણે કે ભાઈ જ્યારે આપણે માની લો સાચા હોઈએ તો આપણે કોઈ ગુસ્સો કરવાની જરૂરત જ નથી, અને જ્યારે આપણે ખોટા હોઈએ ત્યારે આપણને કોઈ અધિકાર જ નથી ગુસ્સો કરવાનો. તો આ રીતે બી આપણા માઇન્ડને છે આપણે કેળવી લઈએ ને ઓટોમેટિકલી તો છે ને ગુસ્સો એકદમ વયો જ જાય, ટોટલી માઇન્ડમાં રહે જ નહીં ગુસ્સો. કે ભાઈ ઓકે, હું સાચો છું તો શું કામે મારે ગુસ્સો કરવો, અને ખોટો છું તો મને કોઈ અધિકાર નથી ગુસ્સો કરવાનો. અને સળગતો કોયલો હું શું કામે મારા હાથમાં પેલા લઉં કે જે મને જ પોતાની ઈજા પહોંચાડે. અને પછી મારી લો ગુસ્સો કરું બી તો અંતે છેલ્લે તો હું જ પોતે પસ્તાવું છું, મને જ પોતાને દુઃખ થાય છે, તો બી મારે શું કામે ગુસ્સો કરવો. આ બધા રીઝન છે ને આપણને મળે છે ગુસ્સો ન કરવાના. આ બધા જો રીઝન ને બી આપણે સરસ રીતે સમજી લઈએ ને તો બી છે ને બાકી બધા ચીજ બી આપણને ઇમ્પ્લિમેન્ટ કરવી બહુ ઈઝી થઈ જાય છે. કારણ કે શું છે, માણસ બધા 2-3 પ્રકારના હોય. ઘણા લોકો આમ સીધા રસ્તેથી ચાલે, ઘણા લોકો આમ ઘૂમીને જાય. એટલે બંને રીતે સમજાવવા જોઈએ આપણે કે પેલા સરસ ટેકનિક સમજાવી બરોબર છે, એમ ન સમજે તો પછી એને આવી રીતે આમ સમજાવવું પડે કે ભાઈ ઠીક છે તો આવી રીતે સમજ હવે. એટલા માટે આપણે એ રીતે લીધું છે. તો અહીં આપણે જે આ ટેકનિક હતી આપણે કમ્પ્લીટ થઈ છે. તો આના પ્રેઝન્ટેશનમાં જો કોઈને પ્રશ્ન હોય તો એ બી આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. આઈ હોપ કે આપને ફાયદાકારક થયું હશે, પ્રેઝન્ટેશન ગમ્યું હશે. ચોક્કસ થશે પ્રભુજી, ચોક્કસ થશે. બહુ સરસ, ચોક્કસ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ સરસ પ્રભુજી. એકદમ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ સરસ. ગુરુનાથ પ્રભુજી બરોબર હતું? હા બરાબર પ્રભુજી, અમારે હવે શીખવાનું છે તમારી પાસે પ્રભુજી. આજથી હવે 2 કલાક કોઈ પછી મારે પ્રશ્ન હોય તો લઈ શકીએ આપણે. સરસ પ્રભુજી. હા. ઓકે, ચાલો કોઈ પ્રશ્ન નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી, ખૂબ સરસ.